હેલો ફ્રેન્ડ્સ, ઇંગરાજ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે હરાભરા કબાબ બનાવીશું। આપણે કોઈ રેસ્ટોરન્ટમાં જમવા જતા હોઈએ કે કોઈ પાર્ટી કે મેરેજ હોય ત્યાં સ્ટાર્ટર તરીકે આ હરાભરા કબાબ સર્વ થતા હોય છે। આ એક હેલ્ધી રેસીપી છે અને ઘણા બધા ગ્રીન વેજીટેબલ્સને મિક્સ કરીને બનાવવામાં આવે છે। તો ચાલો આજે આપણે હરાભરા કબાબ બનાવીએ। તો એના માટે એક બંચ એટલે કે લગભગ 250 ગ્રામ પાલક લીધી છે। પાલકને પાણીથી બરાબર ધોઈને આ રીતે સાફ કરીને લેવાની છે। સાથે 1 કપ જેટલા ફ્રેશ વટાણા લીધા છે અને 1 કેપ્સિકમને પણ વચ્ચેથી બિયા કાઢીને આ રીતે ઝીણું સમારી લીધું છે। સાથે અહીં 100 ગ્રામ ફણસી લીધી છે। ફણસીને આ રીતે બારીક સમારીને લેવાની છે। વટાણા અને ફણસી તમારા ટેસ્ટ મુજબ તમે થોડા પ્લસ માઇનસ કરી શકો છો। સૌથી પહેલાં આપણે પાલકને બાફી લઈએ। તો અહીં મેં એક પેનમાં પાણી ગરમ કરવા મૂકી દીધું હતું। એમાં આપણે પાલકને ઉમેરી દઈએ। પાલકને 4 થી 5 મિનિટ બોઇલ કરી લેશો તો તેનો લીલો કલર જળવાઈ રહેશે, બિલકુલ કાળી નહીં પડે। અને પાલક સ્વાદમાં તુરી હોય છે તો તેને આ રીતે બોઇલ કરવાથી તેનો તુરો સ્વાદ પણ થોડો ઓછો થઈ જાય છે। તો 5 મિનિટ પછી પાલક સરસ બોઇલ થઈ ગઈ છે। એને આપણે સીધી ઠંડા પાણીમાં લઈ લઈશું। તો પાલકને આ રીતે આપણે ઠંડા પાણીમાં લઈ લેવાની છે। આજે આપણે આ કબાબ એવી રીતે બનાવીશું કે એમાં તમારે બહુ બેસન મિક્સ કરવાની જરૂર નહીં પડે અને તેને તમારે બ્રેડ ક્રમ્સથી કોટ પણ નહીં કરવા પડે। પાલકમાંથી બધું જ પાણી આપણે નિતારી લઈશું। તો આ રીતે આપણે પાલકમાંથી બધું બરાબર પાણી નિતારી લીધું છે। હવે આપણે બેસનને શેકી લઈએ। અહીં મેં 1 કપ જેટલું બેસન લીધું છે। બેસનને એકદમ લો ટુ મીડિયમ ફ્લેમ પર 5 મિનિટ માટે શેકી લઈશું। બેસન જેમ જેમ શેકાતું જશે એમ એમાંથી મોઇશ્ચર ઓછું થતું જશે અને થોડા આ રીતે લમ્સ પણ આવી જશે। તો લમ્સને પણ આપણે સ્પેચ્યુલાની મદદથી તોડતા જઈશું। અને 5 મિનિટ પછી અહીં ગેસને આપણે બંધ કરી દીધો છે અને બેસનને થોડીવાર માટે ઠંડુ થવા દઈએ। ત્યાં સુધીમાં આપણે શાકભાજીની પેસ્ટ બનાવી લઈએ। તો અહીં મેં એક મિક્સર જાર લીધું છે અને એમાં આપણે બધા શાકભાજી ઉમેરી દઈએ અને બધા શાકભાજીને આપણે એકદમ ફાઇન પેસ્ટ બનાવી લઈશું। સાથે 2 ટેબલસ્પૂન જેટલા ધાણા, 2 લીલા મરચાં અને 1 ઇંચ આદુનો ટુકડો ઉમેરી દઈશું। આ રીતે આપણે ધાણા ઉમેરી દઈએ। આદુને આ રીતે કટ કરીને ઉમેરી દઈશું। મરચાંને પણ આ રીતે રફલી કટ કરીને ઉમેરી દઈએ। આમાં આપણે બિલકુલ પાણી એડ નથી કરવાનું, પાણી નાખ્યા વગર જ ફાઇન પેસ્ટ બનાવી લેવાની છે। તો અહીં આપણે જે શાકભાજી લીધા હતા તે બધા જ પાણીવાળા હતા અને ક્રશ કરવાથી એમણે બધું જ પાણી છોડી દીધું છે। એટલે આપણે જોઈ રહ્યા છીએ કે પેસ્ટ એકદમ ઢીલી થઈ ગઈ છે। તો હવે આપણે આ પેસ્ટને સાંતળી લઈશું। તો પેસ્ટને સાંતળવા માટે અહીં મેં એક પેન લીધું છે, એમાં બધી પેસ્ટ ઉમેરી દઈએ। આ પેસ્ટમાંથી બધું પાણી બળી જાય એટલે પહેલાં આપણે હાઈ ફ્લેમ પર 4 થી 5 મિનિટ માટે સાંતળી લઈશું। 5 મિનિટ પછી આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું અને આ પેસ્ટ એકદમ ડ્રાય થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકી લેવાની છે। તો 8 થી 10 મિનિટ પછી આપણે જોઈ શકીએ છીએ કે પેસ્ટમાંથી બધું પાણી બળી ગયું છે અને પેસ્ટ સરસ બંધાઈ ગઈ છે। તો આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને પેસ્ટને ઠંડી થવા માટે એક પ્લેટમાં લઈ લઈએ। આ પેસ્ટ એકદમ ઠંડી થઈ જાય પછી જ આપણે બાકીના મસાલા એડ કરીશું। તો પેસ્ટ ઠંડી થઈ ગઈ છે ને એને આપણે એક મોટા બાઉલમાં લઈ લઈએ। જો તમે આ પેસ્ટમાં થોડું પનીર એડ કરશો તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે। અહીં મેં 1 વાટકી જેટલું પનીરને છીણીને લીધું છે। તો છીણેલા પનીરને આપણે પેસ્ટમાં એડ કરી દઈશું।
હવે આપણે પનીરને પેસ્ટ સાથે બરાબર મિક્સ કરી લેવાનું છે। આ રીતે હાથની મદદથી પનીર અને પેસ્ટ બરાબર મિક્સ થઈ જાય પછી બાકીના મસાલા કરીએ। તો એમાં આપણે 1 ચમચી જીરાનો પાવડર મિક્સ કરીશું, સાથે 1 ચમચી મરીનો પાવડર એડ કરી દઈએ, 1 ચમચી આમચૂર પાવડર એડ કરીશું, અડધી ચમચી ચાટ મસાલા પાવડર એડ કરી દઈએ, સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈએ। આમાં આપણે વટાણા એડ કર્યા છે, તે થોડા ગળ્યા હોય છે એટલે આમચૂર પાવડર ખાસ એડ કરવો। હવે આમાં જરૂર મુજબ શેકેલું બેસન એડ કરીશું। આ 1 કપ શેકેલું બેસન છે, એમાંથી અત્યારે અડધું એટલે કે અડધો કપ બેસન એડ કરી દઉં છું। હવે આ બધું બરાબર આપણે મિક્સ કરી લઈએ। આ રીતે બેસન અને પેસ્ટને બરાબર મિક્સ કરી લઈશું। તો અહીં પેસ્ટ મને હજુ થોડી ઢીલી લાગે છે, તો 2 થી 3 ચમચી જેટલું આપણે બેસન ઉમેરી દઈએ। મિક્સ કરી લઈએ। કબાબને આપણે એકદમ ગ્રીન બનાવવાના છીએ એટલે એમાં આપણે હળદર કે લાલ મરચું એડ નથી કરવાનું। આ રીતે આપણું મિશ્રણ તૈયાર છે। તો અહીં મારે અડધા કપ જેટલું બેસનની જરૂર પડી છે। તો આ રીતે આપણે થોડા ઘીવાળા હાથ કરી દઈશું જેથી મિશ્રણ હાથ ઉપર ચોંટે નહીં। થોડું મિશ્રણ લઈશું અને તેને આ હાથની વચ્ચે આ રીતે આપણે ફેરવીને ગોળ બોલ બનાવી લઈએ। તો તેને થોડું પ્રેસ કરી દઈશું અને આ રીતે આપણે શેપ આપી દઈશું અને વચ્ચે આપણે કાજુ લગાવી દઈશું। તો કાજુને વચ્ચેથી ખોલીને એના 2 ભાગ કરી દેવાના અને એક કબાબ ઉપર અડધું કાજુ લગાવીશું। તો આ રીતે હું બધા જ કબાબ બનાવીને તૈયાર કરી લઉં છું। તો આપણા બધા કબાબ તૈયાર છે। હરાભરા કબાબને થોડા હેલ્ધી બનાવવા માટે આપણે એને આજે સેલો ફ્રાય કરીશું। તો એ માટે આપણે એક પેનમાં 4 ટેબલસ્પૂન જેટલું તેલ લઈશું। તેલ ગરમ થાય પછી આપણે એમાં કબાબને ઉમેરી દઈએ। અહીં આપણે વેજીટેબલ્સની પેસ્ટ બનાવીને બરાબર સાંતળી લીધી હતી અને બેસનને પણ બરાબર શેકીને લીધું છે એટલે અહીંયા આપણા કબાબ બિલકુલ કાચા નથી। ફક્ત અંદરથી થોડા ગરમ થઈ જાય અને ઉપરથી તેનું લેયર થોડું ક્રિસ્પી થઈ જાય એ રીતે આપણે એને ફ્રાય કરી લેવાના છે। અહીં કબાબ પર આપણે બ્રેડ ક્રમ્સનું કોટિંગ પણ નથી કર્યું। તો તમે આ રીતે કબાબ બનાવશો તો તેમાં બહુ તેલ પણ એબ્ઝોર્બ નથી થતું અને તેલમાં ફ્રાય કરતાં છૂટા પણ નથી પડતા। તેનું બાઇન્ડિંગ પણ સરસ આવી ગયું છે। કાજુ લગાવેલા કબાબ તળો એટલે ખાસ ધ્યાન રાખવાનું કે ઉપરથી તમારે એને બહુ નહીં તળવાના એટલે કાજુ બળશે પણ નહીં અને ઉપરથી એનો લીલો કલર પણ જળવાઈ રહેશે અને નીચેથી તમારે થોડા વધારે ક્રિસ્પી બનાવી લેવાના। તો કબાબ બરાબર તળાઈ ગયા છે, તેને ફોકની મદદથી લઈને બધું તેલ નિતારીને એક પ્લેટમાં લઈ લઈશું। તો બધા કબાબ આ રીતે સેલો ફ્રાય કરીને તૈયાર કરી લઉં છું। તમે ડીપ ફ્રાય પણ કરી શકો છો। આ કબાબ ખૂબ જ ટેસ્ટી બને છે। તો ઘરે નાની પાર્ટી હોય કે ગેસ્ટ આવવાના હોય ત્યારે આ હરાભરા કબાબ બનાવીને તમે સ્ટાર્ટર તરીકે પણ સર્વ કરી શકો છો। તો આ રેસીપી બનાવીને તમે જરૂરથી ટ્રાય કરજો। જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। થેન્ક યુ ફોર વોચિંગ।